ગુડ મોર્નિંગ ડૉક્ટર્સ. સો આપણે બાયોકેમિસ્ટ્રીમાં એન્ઝાઇમ જ ચાલતા હતા અને હવે આપણે લાસ્ટ ટાઈમ આપણે આવ્યા હતા યસ્કો એન્ઝાઇમ ફિનિશ કર્યો હતો અને મિકેનિઝમ ઓફ એન્ઝાઇમ એક્શન આઈ થિંક યસ ઓકે યસ. તો મિકેનિઝમ ઓફ એન્ઝાઇમ એક્શન આવ્યા હતા. ચાલ યસ. તો કઈ રીતે હવે એન્ઝાઇમ વર્ક કરતા હોય છે, એમની એક્શન કઈ રીતની રહેતી હોય છે. સો કેટાલિસિસ ઇઝ ધ પ્રાઇમ ફંક્શન ઓફ એન્ઝાઇમ, જે આપણને બધાને ખબર છે, આપણે પહેલેથી જોતા જાય છે એન્ઝાઇમનું કામ શું છે. સો ડુઈંગ ધ કેટાલિસિસ, ધ નેચર ઓફ કેટાલિસિસ ટેકિંગ પ્લેસ ઇન ધ બાયોલોજીકલ સિસ્ટમ ઇઝ સિમિલર ટુ દેટ ઓફ નોન બાયોલોજીકલ કેટાલિસિસ. એટલે બોડીની અંદર જે કેટાલિસિસ થાય છે એ બહારની દુનિયામાં પણ કેટાલિસિસ એ બંને એક સમાન રીતે થતા હોય છે, બંનેની એક્શન સરખી હોય છે. ધ નેચર ઓફ કેટાલિસિસ ટેકિંગ પ્લેસ ઇન બાયોલોજીકલ સિસ્ટમ, બોડીની અંદર જે થાય છે એ સિમિલર હોય છે તો ડેટ ઓફ નોન બાયોલોજીકલ કેટાલિસિસ. એટલે બાયોલોજી સિવાય બીજી કોઈ પણ જગ્યાએ જ્યાં આગળ કેટાલિસિસ થતું હોય, કેમિસ્ટ્રી રિલેટેડ વાત છે, એમ તે બધું સરખું જ હોય છે. For any chemical reaction to occur, the reactant have to be in the activated state or transition state. એટલે જે બી વસ્તુ ઉપર આપણે પ્રોસેસ કરવાની હોય એ પર્ટિક્યુલર એ રિએક્ટન્ટ, એટલે જેની ઉપર રિએક્શન થવાનું છે એ કાં તો એક્ટિવેટેડ સ્ટેજમાં હોવું જોઈએ ઓર એલ્સ ટ્રાન્ઝિશન સ્ટેજમાં હોવું જોઈએ. ઓકે, ધીસ ઓલ આર ધ બેઝિક્સ. હવે કહે છે એન્ઝાઇમ્સ લોવર એક્ટિવેશન એનર્જી. ઓકે, એન્ઝાઇમ એ કઈ એનર્જી લો કરાવડાવે છે? તો એક્ટિવેશન કરવા માટેની એનર્જીને લો કરાવડાવે છે. આપણે કોઈ વસ્તુ ઉપર સપોઝ પ્રોસેસ કરવી છે. ઓકે ચલો વેઇટ, પહેલાં આગળનું જોઈ લઈએ પછી સમજાવું. યસ, તો શું કહે છે અહીંયા, the energy required by the reactant to undergo the reaction is known as the activation energy. The reactant when heated attain the activation energy. એટલે અહીંયા આટલામાં શું કીધું કે જ્યારે પણ કંઈક પ્રોસેસ કરવાની છે તો એ રિએક્ટન્ટને અમુક એનર્જીની રિક્વાયરમેન્ટ હોય છે એને એક્ટિવેટ થવા માટે. તો એ જે એનર્જીની રિક્વાયરમેન્ટ હોય એને કહે છે activation energy. The reactant when heated attain the activation energy. જ્યારે એ રિએક્ટન્ટને ગરમ કરવામાં આવે છે ત્યારે એને એ એનર્જી મળે છે. તો સપોઝ અહીંયા આગળ એક્સ પ્રોડક્ટ છે. હવે એક્સ પ્રોડક્ટને આપણે ટ્રાન્સફોર્મ કરવી છે, એને આખું કેટાલિસિસ કરવું છે, તો એને પર્ટિક્યુલર પ્રોસેસમાંથી પાસ થવા પહેલાં એક સ્પેસિફિક એનર્જીની જરૂર પડતી હોય છે કે જેને કહેવાય છે એક્ટિવેશન એનર્જી. હવે એ એક્ટિવેશન એનર્જી આને કઈ રીતે મળે? તો આપણે જ્યારે આને હીટ આપીશું, બરાબર, હું પેલું આમ ફ્લેમ જેવું બનાવવા ગયો પણ પોપટ થઈ ગયું, વોટ એવર. તો યસ, હીટ જ્યારે આપીશું આને ત્યારે એને એ એનર્જી મળશે કે જ્યારે એ એક્ટિવેટ થશે અને એક્ટિવેટ થયા પછી એ એક્ટિવ ફોર્મની અંદર ઓર એલ્સ ટ્રાન્ઝિશન ફેઝની અંદર એન્ટર થઈ શકશે અને પછી એની ઉપર પ્રોસેસ થઈ શકશે. ઓકે, સો ફરી વખત વાંચું છું. ધ એનર્જી રિક્વાયર્ડ બાય ધ રિએક્ટન્ટ ટુ અંડરગો ધ રિએક્શન ઇઝ નોન એઝ અ એક્ટિવેશન એનર્જી. ધ્યાનથી સમજો છો, એ એનર્જી કે જેનું જરૂર છે કોને? તો રિએક્ટન્ટને. શેના માટે? ટુ અંડરગો ધ રિએક્શન. એ રિએક્શનમાંથી પસાર થવા માટે એક મિનિમમ એનર્જીની જે જરૂર પડતી હોય છે તે એનર્જીને કહેવાય છે એક્ટિવેશન એનર્જી. ધ રિએક્ટન્ટ વેન હીટેડ અટેન્સ ધ એક્ટિવેશન એનર્જી. જ્યારે એને ગરમ કરવામાં આવે છે ત્યારે એને એનર્જી મળી જાય છે. ધ કેટાલિસ્ટ કૌંસમાં ઓર ધ એન્ઝાઇમ ઇન ધ બાયોલોજીકલ સિસ્ટમ. કેટાલિસ્ટ એટલે આપણે બહાર કેમિકલ રિલેટેડ વાત કરીએ છીએ, ઓર એલ્સ જો બાયોલોજીકલ સિસ્ટમની અંદરની વાત હોય તો એન્ઝાઇમ.
એટલે કે આપણે અહીંયા એન્ઝાઇમ તરીકે વાંચીએ. ધ એન્ઝાઇમ રિડ્યુસીસ ધ એક્ટિવેશન એનર્જી એન્ડ ધીસ કોઝિસ રિએક્શન ટુ પ્રોસીડ એટ લોઅર ટેમ્પરેચર. એટલે શું કીધું કે એન્ઝાઇમ જ્યારે અંદર એડ થાય છે તો જેટલી એક્ટિવેશન એનર્જીની જરૂર પડતી હોય છે એના કરતાં ઓછી એક્ટિવેશનની એનર્જીની જરૂર પડે છે. સપોઝ અહીંયા આપણે જે હીટ આપી હતી એ 10 આપી છે, બરાબર. 10 સેકન્ડ સુધી ગેસ ચાલુ રાખ્યો અને પછી એ થયું. પણ જો આની અંદર હું એન્ઝાઇમ એડ કરી દઉં તો એ 10ની જગ્યાએ 7 ઓર 6 સેકન્ડની અંદર જ આ કામ થઈ શકશે. તો આનો મતલબ શું થયો? જેટલી એનર્જીની રિક્વાયરમેન્ટ હતી, 10 જેટલી એનર્જીની રિક્વાયરમેન્ટ હતી, તો એન્ઝાઇમ એડ કર્યા પછી એ જ એનર્જીની રિક્વાયરમેન્ટ 7 કે 6 જેટલી થઈ ગઈ, બરાબર. એક્ઝામ્પલ આપવા માટે મેં તમને આ આંકડા કહું છું. તો એનો મતલબ શું થયો કે એન્ઝાઇમ ધ કેટાલિસ્ટ ઓર વી કેન સે એન્ઝાઇમ શું કરે છે? તો રિડ્યુસીસ ધ એક્ટિવેશન એનર્જી એન્ડ ધીસ કોઝિસ રિએક્શન ટુ પ્રોસીડ એટ લોઅર ટેમ્પરેચર. એના લીધે આપણે ઓછા ટેમ્પરેચર ઉપર પણ આ પ્રક્રિયા થઈ શકે છે. ધ એન્ઝાઇમ ડુ નોટ અલ્ટર ધ ઇક્વિલિબ્રિયમ કોન્સ્ટન્ટ, they only enhances the velocity of reaction. આખું એમાં મીન્સ એની વેલોસિટી, એની તીવ્રતા ઉપર જ એની અસર હોય છે, બાકી બીજા કશા જ ઉપર અસર એની રહેતી હોતી છે નહીં. એન્ઝાઇમની વાત છે. ઓકે. The role of catalyst or enzyme is comparable with a tunnel made in mountain to reduce the barrier as illustrated in figure 6.11. જોઈએ છે, પહેલાં વાંચી લઈએ. ધ એન્ઝાઇમ લોવર્સ એનર્જી બેરિયર ઓફ રિએક્ટન્ટ, thereby making the reaction go faster. The enzyme reduces the activation energy of the reactant in such a way that all the biological system occur at body temperature. ઓકે, પહેલાં આપણને આટલામાં કહેવા શું માંગે છે અહીંયાથી સમજાવું છું. The enzyme lowers the energy barrier of reactant. રિએક્ટન્ટને એટલે કે આની આગળ આપણે ફિગર દોરીને બતાવી હતી એની અંદર એક્સને એટલે કે રિએક્ટન્ટને જેટલી એનર્જીની જરૂરિયાત હતી રિએક્શનમાંથી પાસ થવા માટે, તો એન્ઝાઇમ શું કરે છે? એ એનર્જીની રિક્વાયરમેન્ટ ઓછી કરી દે છે. ઓછી એનર્જી સાથે પણ એ રિએક્ટન્ટને એક્ટિવેટ કરશે કે ભાઈ તારે વર્ક તો કરવાનું જ છે. So the enzyme lowers energy barrier of reactant, thereby making the reaction go faster. એટલા માટે રિએક્શન ફાસ્ટલી થઈ જાય છે. પેલું આપણે 10 સેકન્ડ માટે ગરમ કરવું પડતું હતું ને આપમાં 6 કે 5 સેકન્ડ માટે જ ગરમ કરવાનું થશે, તો ઓબ્વિયસલી આટલો આપણને ટાઈમનો ફાયદો થયો, બરાબર. એટલે એ રીતે રિએક્શન ગો ફાસ્ટર. The enzyme reduces activation energy of the reactant in such a way that all the biological system occur at body temperature. એટલે જ્યારે આપણે બોડીની અંદરની વાત કરીએ છીએ તો એન્ઝાઇમ એ એક્ટિવેશન એનર્જીને એટલી ઘટાડી દે છે કે આપણા બોડીના નોર્મલ ટેમ્પરેચર ઉપર પણ એ બધા જ કામ થઈ શકે છે, બરાબર. હવે પેલી ફિગર જોઈ લઈએ, એક મિનિટ. યસ, તો શું કહે છે? The effect of enzyme on activation of energy of a reaction. A is a substrate, B is a product. A is a substrate, B is a product. Okay. Product, enzyme decreases activation energy. Enzyme, wait. Okay. જો હવે શું કીધું છે કે સબસ્ટ્રેક એ છે, બરાબર. એને આપણે સબસ્ટ્રેક કીધો અને આપણે બનાવવાનું છે શું? એમાંથી બીની પ્રોડક્ટ બનાવવાની છે, બરાબર. તો અહીંયા એક માઉન્ટેન છે, તો સપોઝ વેઇટ ઉપર હવે બરાબર, મારે બી સુધી પહોંચવાનું છે, અહીંયા સુધી, બરાબર. તો અને એનો નોર્મલ રસ્તો આ રીતનો છે.
તો એનો મતલબ શું થયો કે મારે જ્યારે અહીંયાથી ગાડી લઈને, એટલે આ માઉન્ટેન છે એટલે એનું એક્ઝામ્પલ આપ્યું છે એટલા માટે આપણે માઉન્ટેન લીધો. તો મારે ગાડી લઈને જ્યારે ઢાળ અહીંયાથી એમ ચડવો હશે તો એ વખતે એનર્જી જોઈશે અહીંયા આટલી બધી જ, બરાબર. તો ઢાળ ધીરે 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 ચડીશ અને પછી ઉતરીશ, બરાબર. તો આટલે પીક સુધી પહોંચતા મારી કેટલી મેક્સિમમ એનર્જી વપરાય છે, સપોઝ અહીંયા આપણે એવું વિચારીએ કે 10 જેટલી એનર્જી વપરાય છે. હવે એવું થાય છે કે ભાઈ આપણે અહીંયા એન્ઝાઇમ નામનું ટનલ બનાવી દીધી કે આપણી ગાડી આ ટનલમાંથી નીકળશે. તો એનો મતલબ શું થયો? તો એનો મતલબ શું થયો કે હવે જે મારે આ ઉપર ઢાળ ચડવા જેટલી એનર્જી જોઈતી હતી, હવે એનર્જી જોઈશે નહીં. કેમ? કારણ કે અહીંયાથી ટનલ બનાવી દીધી છે. તો અહીંયાથી સિમ્પલ વેમાં હું જઈને સીધો નીચે પહોંચી શકીશ. તો ટનલે શું કામ કર્યું? એ આપણને એક્ટિવેશન એનર્જી આપણને બચાવી આપી. આટલી કેટલી બચાવી આપી? તો અહીંયા સુધી હતા ને આપણે, તો વેઇટ, આટલેથી લઈને ટનલ સુધીની, યસ, આટલી એનર્જી આપણી બચાવી આપી, બરાબર. અને આપણને બી પોઈન્ટ સુધી ઇઝીલી પહોંચાડી આપ્યા. તો એ રીતની વાત કરે છે અહીંયા ફિગરની અંદર કે યસ, એક્ટિવેશન એનર્જી વિધાઉટ ધ એન્ઝાઇમ કેટલી જોઈશે? તો આટલી વધારાની થઈ. અહીંયા આપણે બતાવ્યું એ પ્રમાણે કે જો હું અહીંયા ટનલ નથી બનાવતો, એટલે કે એન્ઝાઇમ નથી આપતો, તો મારે એક્ટિવેશન એનર્જી વધારાની કેટલી જશે? એક્ટિવેશન એનર્જી આ એક્સ્ટ્રા ગઈ. અને હવે હું જો ટનલ બનાવી લઉં છું તો એક્ટિવેશન એનર્જીની જરૂર ઓછી પડશે. અને એનર્જી ચેન્જ ઇન ધ રિએક્શન, બાકી રિએક્શન થતાં જેટલું એનર્જી ચેન્જ થયું એ બતાવ્યું છે, બરાબર. સો એક્ટિવેશન એનર્જી વિથ એન્ઝાઇમ, ઓકે, યસ. જો આમાં ટનલ છે ને આ નાની જ, ઓકે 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 આપણે આપણી ફિગર સુધારવી પડશે, યસ. તો ટનલ આની અંદર ચલો નાની બતાવી છે, એટલે એનો મતલબ શું થયો કે મોટો ઢાળ ચડવો એના કરતાં નાનો ઢાળ ચડવો, ટનલ સાથે ચડીએ, ટનલની સાથે મીન્સ કે એન્ઝાઇમ સાથે જઈએ તો આપણે નાના ઢાળ જેટલું જ ચડવાનું થશે. પણ જો વિધાઉટ ટનલ જઈશું, વિધાઉટ એન્ઝાઇમ આપણે પ્રક્રિયા કરીશું તો મોટો ઢાળ ચડવો પડશે. તો એમાં એનર્જી વધારે વપરાશે, જ્યારે ટનલમાં એનર્જી ઓછી વપરાશે. તો એટલા માટે કીધું કે એક્ટિવેશન એનર્જી વિધાઉટ એન્ઝાઇમ આટલી વધારે થઈ જાય છે, જ્યારે વિથ એન્ઝાઇમ એ ટનલમાંથી પાસ થઈએ તો એકદમ ઓછી થઈ જાય છે. સો એન્ઝાઇમ બેઝિકલી શું કામ કરે છે કે દરેકની એક્ટિવેશન એનર્જી એટલી અંશે લાવી દે છે કે બધા જ પ્રોસેસ આપણા નોર્મલ બોડી ટેમ્પરેચરે થઈ શકે છે, બરાબર. એનર્જી આપવાની વાત છે એટલે શું આપવાની વાત છે? હીટ આપવાની વાત છે. તો આપણા બોડીને ગરમ ના થવું પડે અને એના લીધે એ લોકો નોર્મલ બોડી ટેમ્પરેચર ઉપર પણ એન્ઝાઇમના લીધે એ પ્રક્રિયાને પોસિબલ બનાવી દે છે. ઓકે, સો ફરી વખત અહીંયાથી ના ચલો આ પેરેગ્રાફ જ એકવાર ફરી જોઈ લો કે ધ રોલ ઓફ કેટાલિસ or enzyme is comparable with a tunnel made in a mountain to reduce the barrier as illustrated in આપણા ફિગર જોયું એ પ્રમાણે, બરાબર. The enzyme lowers the energy barrier of reactant, thereby making the reaction go faster. The enzyme reduces the activation energy of reactant in such a way that all the biological system occur at body temperature, બરાબર. એટલે ઓબ્વિયસ વસ્તુ છે કે ભાઈ આપણને એવું તો થાય નહીં કે જો તમારે આ વસ્તુનું પાચન કરવું હોય અથવા તો જો તમારે આ પ્રોડક્ટ બનાવી હશે ને તો તમારા શરીરને 50 ડિગ્રી જેટલું વધારે ગરમ કરવું પડશે. દેટ ઇઝ નોટ પોસિબલ. સો એન્ઝાઇમ આપણને આ રીતે હેલ્પ કરતા હોય છે. ઓકે, સો નેક્સ્ટ આવે છે એન્ઝાઇમ સબસ્ટ્રેટ કોમ્પ્લેક્સ ફોર્મેશન. હવે એન્ઝાઇમ અને સબસ્ટ્રેટ, આપણે એન્ઝાઇમને ઈ તરીકે ઓળખતા હતા, સબસ્ટ્રેટને એસ તરીકે ઓળખતા હતા, તો એ બંનેનું કોમ્પ્લેક્સ કઈ રીતે બનશે એના વિષયની વાત છે. યસ. So, the prime requisite for enzyme catalysis is that the substrate must combine with the enzyme at active site to form the enzyme-substrate complex, which ultimately result in the product formation. Final product જે બનતી હતી એને આપણે P તરીકે ઓળખતા હતા. એટલે વાત અહીંયા શું કરે છે કે કંઈ પણ બેઝિક કામ આપણે જો પ્રોડક્ટ ફાઇનલ બનાવી હશે તો એનો સૌથી બેઝિક એકમ શું છે કે ભાઈ સબસ્ટ્રેટ અને એન્ઝાઇમ એ બંને એકબીજા જોડે કમ્બાઈન થઈને એ બંનેનું કોમ્પ્લેક્સ બનવું જોઈએ. પણ એ લોકો ક્યાં આગળ ભેગા થતા હોય છે? તો એન્ઝાઇમની અંદર પર્ટિક્યુલર એક એક્ટિવેશન સાઇટ છે, જે આપણે આગળના લેક્ચરમાં જોઈ ગયા હતા, એક્ટિવેશન સાઇટ ભણ્યા એ. તો એ એક્ટિવેશન સાઇટ ઉપર સબસ્ટ્રેટે ત્યાં જઈને બેસવાનું હોય અને ત્યાં આગળ એ
બેસે તો એ આ એન્ઝાઇમ ES એટલે કે એન્ઝાઇમ સબસ્ટ્રેટ કોમ્પ્લેક્સ ક્રિએટ થઈ શકે છે. યસ, તો અહીંયા આગળ એનું એક ફોર્મેશન ટાઈપનું આપ્યું છે કે E સ્ટેન્ડ ફોર એન્ઝાઇમ પ્લસ સબસ્ટ્રેટ ગિવ્સ ES દેટ ઇઝ એન્ઝાઇમ સબસ્ટ્રેટ કોમ્પ્લેક્સ. અને એમાંથી એક્સક્યુઝ મી, યસ, તો એમાંથી એન્ઝાઇમ અને પ્રોડક્ટ એ ફાઇનલી આપણને નીકળીને આવતું હોય. સી, આપણે પહેલાં પણ ભણી ગયા કે એન્ઝાઇમ એ પ્રોસેસની અંદરથી પસાર થાય છે, બટ એમાં એન્ઝાઇમ પોતાની જાતને સહેજ પણ બદલતો નથી. એના ફિઝિકલ ફોર્મમાં કે એની રીતે કોઈ એવો ચેન્જીસ આવતા નથી. એટલે એન્ઝાઇમ આપણને એટ ધ એન્ડ ઓફ ધ પ્રોસેસ એઝ ઇટ ઇઝ મળશે. અને સબસ્ટ્રેટની અંદરથી આપણને ફાઇનલ વસ્તુ તરીકે પ્રોડક્ટ મળશે, જે ફાઇનલ પ્રોડક્ટ બનવાની હશે. ઓકે, ધ ફ્યુ થિયરીઝ હેવ બીન પુટ ફોર્થ ટુ એક્સપ્લેન ધ મિકેનિઝમ ઓફ એન્ઝાઇમ સબસ્ટ્રેટ કોમ્પ્લેક્સ ફોર્મેશન. ઓકે, એ જોઈએ કઈ રીતે એન્ઝાઇમ અને સબસ્ટ્રેટ એકબીજા જોડે કમ્બાઈન થતા હોય છે. એની અમુક થિયરીઓ છે જે ચર્ચિત છે, એ આપણે જોવાની છે. સો ફર્સ્ટવાળી છે લોક એન્ડ કી મોડલ ઓર Fischer's template theory. Okay, Fischer's template theory. So શું કહે છે કે this theory was proposed by the German biochemist Emil Fischer. This is in fact the very first model proposed to explain an enzyme catalyzed reaction. ઓકે, સૌથી પહેલાં આ જ થિયરી પ્રપોઝ કરવામાં આવેલી હતી. હવે શું હતું એમાં આપણે જોઈએ છે. તો અકોર્ડિંગ ટુ ધીસ મોડલ ધ સ્ટ્રક્ચર ઓર કન્ફોર્મેશન ઓફ ધ એન્ઝાઇમ ઇઝ રિજિડ. એટલે કે એન્ઝાઇમનું જે એમણે સ્ટ્રક્ચર બતાવવામાં આવ્યું હતું એ એક ફિક્સ ટાઈપનું, રિજિડ ટાઈપનું, એમ મૂવેબલ ના હોય એટલે ફિક્સ ટાઈપનું સ્ટ્રક્ચર એમણે બતાવ્યું હતું. તેમાં શું કીધું હતું કે ધ સબસ્ટ્રેટ ફિટ્સ ટુ ધ બાઇન્ડિંગ સાઇટ, કે જેને આપણે બાઇન્ડિંગ સાઇટને અત્યારે આપણે શું કહીએ છીએ, એક્ટિવ સાઇટ તરીકે, બરાબર, જ્યાં આગળ જઈને સબસ્ટ્રેટ બેસવાનું છે ત્યાં. યસ, તો ધ સબસ્ટ્રેટ ફિટ ટુ ધ બાઇન્ડિંગ સાઇટ જસ્ટ એઝ ધ કી ફિટ ઇન્ટુ પ્રોપર લોક ઓર અ હેન્ડ ઇન્ટુ પ્રોપર ગ્લોવ્સ. ઓકે, એટલે એમણે એવું કીધું કે જેમ ચાવી એ તાળાની એ પર્ટિક્યુલર પોતાના જ તાળાની અંદર જતી હોય છે, ઓર હેન્ડના ગ્લવ્સ કે જે પ્રોપર પોતાની સાઇઝના જ હાથની અંદર ફિટ થતા હોય છે, એ જ રીતે સબસ્ટ્રેટ એ એન્ઝાઇમ્સના એક્ટિવેશન સાઇટમાં પ્રોપર એ રીતે જ ફિટ થાય છે કે એક્ઝેક્ટ એનું એ ટાઈપનું જ સ્ટ્રક્ચર બનેલું હોય છે કે એની અંદર બીજા કોઈ પણ સબસ્ટ્રેટ કે બીજા કોઈ પણ પ્રોડક્ટ એની અંદર ફિટ થઈ ના શકે. એ એન્ઝાઇમ જેના માટે બનેલો હોય એ જ વસ્તુ માટે થઈ શકે, એવું કહેવાનો આમનો મતલબ થાય છે. તો યસ, તો thus the active site of an enzyme is a rigid and pre-shaped template where only a specific substrate can be bind. ઓકે, એટલે વેઇટ, ચલો હવે આ એની સે સપોઝ એક્ટિવ સાઇટ છે, બરાબર. તો આની અંદર જો એન્ઝાઇમ સબસ્ટ્રેટ આ એન્ઝાઇમ છે, હવે એની અંદર જો મારે સબસ્ટ્રેટ ફિટ કરવો હશે તો કઈ ટાઈપનો સબસ્ટ્રેટ જોઈશે? આ ટાઈપનો જ સબસ્ટ્રેટ જોઈશે તો જે અંદર ફિટ થઈ શકશે. સે સપોઝ આવો સબસ્ટ્રેટ હશે, ઓર આવો સબસ્ટ્રેટ હશે, ઓર આવો હશે, ઓર આવો હશે, તો એ કોઈ જ સબસ્ટ્રેટ આની અંદર ફિટ થઈ શકશે નહીં. સો આને આવું જો કનેક્શન બનશે તો આપણે એને કહીશું લોક એન્ડ કી ટાઈપ ઓફ કોમ્પ્લેક્સ. ઓકે, સો ફર્સ્ટ મોડલ જે એમણે સજેસ્ટ કર્યું હતું એ આવી રીતે સજેસ્ટ કર્યું હતું. તો અગેન આપણે એક વખત પહેલાં જોઈ લઈએ છીએ. તો અકોર્ડિંગ ટુ ધીસ મોડલ ધ સ્ટ્રક્ચર or the conformation of the enzyme is rigid. The substrate fit to the binding site just as the key fit into the proper lock or a hand into proper gloves. Thus, active site of an enzyme is rigid and pre-shaped template where only specific substrate can be bind. એટલે આપણે વાત કરીએ પ્રમાણે કોઈ એક સ્પેસિફિક એટલે એ જેના માટે બન્યું હોય એના માટે જ એ ત્યાં જ પોતાની એ મીન્સ દરેક જણની ખુરશી ફિક્સ હોય પહેલેથી, બીજું કોઈ પણ જણ ત્યાં જઈને બેસી ના શકે, ફિટ થઈ જ નહીં શકે.
This model does not give any scope for the flexible nature of enzyme. Hence, the model totally failed to explain the main effect of enzymatic reaction, the most important being the effect of allosteric modulators. ઓકે, તો હવે શું કહે છે કે એકચ્યુઅલની અંદર ઘણા જ બધા એન્ઝાઇમ્સ એવા છે કે જે લોકો મલ્ટિપલ વર્ક કરે છે. એટલે કોઈ કંઈક સ્પેસિફિક સબસ્ટ્રેક ઉપર નહીં, બીજા ઘણા બધા સબસ્ટ્રેક ઉપર પણ એમનું વર્ક થતું હોય છે. તો આ મોડલ એ વસ્તુ સાબિત કરવામાં ફેલ રહ્યું. સો યસ, ધીસ મોડલ ડઝ નોટ ગીવ એની સ્કોપ ફોર ધ ફ્લેક્સિબલ નેચર ઓફ એન્ઝાઇમ. કારણ કે એન્ઝાઇમ આપણે પહેલાં પણ વાત થઈ હતી કે અંદર સબસ્ટ્રેક બદલાતા હોઈ શકે, પ્રોડક્ટ પણ બદલાતી હોઈ શકે, પણ એન્ઝાઇમ પોતાનું કામ, એનું રિએક્શન જે આપવાનું હશે એઝ ઇટ ઇઝ જ આપતું હોય છે. તો એન્ઝાઇમ કેન બી ફ્લેક્સિબલ. સો એ જો આપણે આવું લોક એન્ડ કીવાળું માનીએ ને તો એ વસ્તુ અહીંયા ફેલ જાય છે. સો હેન્સ ધ મોડલ ટોટલી ફેલ ટુ એક્સપ્લેન મેન ઇફેક્ટ ઓફ enzymatic reaction, the most important being the effect of allosteric modulators. બરાબર, એલોસ્ટેરિક આપણે ઉપર ભણી ગયા છે. ઓકે, સો હવે આવે છે સેકન્ડ, ઇન્ડ્યુસ્ડ ફિટ થિયરી ઓર કોશલેન્ડ્સ મોડલ. કોશલેન્ડ્સ, ઓકે. Koshland in 1958 proposed a more acceptable and realistic model of enzyme-substrate complex formation. ઓકે, કોશલેન્ડે એક નવું મોડલ આપ્યું અને એના પ્રમાણે એણે શું કીધું છે, તો the active site is not rigid and pre-shaped. The essential feature of the substrate binding site are presented at the nascent active site. ઓકે, તો આપણે એવું કીધું કે ભાઈ પહેલેથી કંઈ ફિક્સ એવું હોતું નથી એના, અને રિજિડ પણ હોતું નથી. જે એક્ટિવ સાઇટ છે આપણી એ રિજિડ નથી હોતી અને પ્રી શેપ પણ નથી હોતી. The essential features of the substrate binding site are present at the nascent active site. એટલે કે શું કહે છે કે જે એવા ફીચર્સની જરૂરિયાત છે સબસ્ટ્રેટને ત્યાં બાઇન્ડ થવાના એ એક્ટિવ સાઇટ ઉપર ઓલરેડી ત્યાં આગળ પ્રેઝન્ટ હોય છે. ધ ઇન્ટરેક્શન ઓફ સબસ્ટ્રેટ વિથ એન્ઝાઇમ ઇન્ડ્યુસ અ ફિટ ઓર કન્ફોર્મેશન ચેન્જીસ ઇન ધ એન્ઝાઇમ. જ્યારે એ સબસ્ટ્રેટ ત્યાં આગળ આવીને ત્યાં આગળ પોતાના જે જોઈન્ટ કરવાવાળો પાર્ટ છે એ એક્ટિવ સાઇટ ઉપર ટચ કરાવે છે ત્યારે એન્ઝાઇમ એક એવું એન્ઝાઇમની અંદર એવા ચેન્જીસ ઇન્ડ્યુસ થાય છે કે જેના લીધે એ પર્ટિક્યુલર શેપનું બની જાય છે. એટલે આઈ મીન કે સબસ્ટ્રેટને પોતાની અંદર ફિટ કરી લે છે એક્ટિવ સાઇટમાં. ધ ઇન્ટરેક્શન ઓફ સબસ્ટ્રેટ વિથ એન્ઝાઇમ ઇન્ડ્યુસ અ ફિટ ઓર કન્ફોર્મેશન ચેન્જીસ ઇન ધ એન્ઝાઇમ. એટલે વેઇટ જો ઉભા રહો. ચલો, આ રીતનું છે બરાબર એન્ઝાઇમ. હવે સે સપોઝ આપણે આ ટાઈપનું સબસ્ટ્રેક લાવીએ છીએ, તો જ્યારે હું અહીંયા સબસ્ટ્રેકના આ સબસ્ટ્રેક અહીંયા જઈને આમ ટચ થશે ને તો એ એન્ઝાઇમ પોતાની જાતને કન્વર્ટ કેવી રીતે કરી દેશે, આવી રીતે આ શેપની અંદર. બરાબર, હજી તમને જો ક્લેરિફાઈ થોડું થાય એના માટે. યસ, પોતાની સાઇટને આ રીતે ઢાળી દેશે. તો એનો મતલબ શું થયો કે આ જે હતું સબસ્ટ્રેક એ ત્યાં આગળ ઇઝીલી જઈને બેસી શકશે. એટલે એનો મતલબ કે પોતાની રીતે આઈ મીન સબસ્ટ્રેકની રીતે પોતાની જાતને ફિટને ચેન્જ કરશે. બરાબર, અગેઇન જો ધ ઇન્ટરેક્શન of substrate with the enzyme induces a fit or a conformation changes in enzyme which resulting in the formation of strong substrate binding site. બરાબર, આના લીધે એના આકારમાં જ્યારે ઢળી જાય છે એના લીધે એક સ્ટ્રોંગ સબસ્ટ્રેટ બાઇન્ડિંગ સાઇટ પ્રિપેર થાય છે. Further, due to induced fit, the appropriate amino acid of enzyme are repositioned to form the active site and binding about the catalysis. એટલે એનો કહેવાનો મતલબ એવો છે કે જે આપણે આમાં બહુ ડિટેલમાં નથી જવાનું, પણ વાત એવી કરે છે કે જે એન્ઝાઇમના ઉપર જે એમિનો એસિડ્સ હશે એ એવી રીતે ગોઠવાઈ જશે કે આનો નાનો શેપ એક પ્રોપર બોન્ડથી જોડાઈ શકે.
ક્યાં ગયું? યસ, ફર્ધર ડ્યુ ટુ ઇન્ડ્યુસ ફિટના કારણે અપ્રોપ્રિએટ એમિનો એસિડ્સ ઓફ ધ એન્ઝાઇમ આર રીપોઝિશન્સ. બરાબર, એ આપણે જે અહીંયા જે વોલ બતાવી છે એ એકચ્યુઅલમાં એન્ઝાઇમ્સ એના બનેલા છે, એમિનો એસિડના બનેલા છે. તો એની વોલ એટલે કે એમિનો એસિડની અંદર જ ચેન્જીસ આવે છે. તો એની જ વસ્તુ આપણને થોડી ડીપમાં કીધી છે કે ભાઈ એપ્રોપ્રિએટ એમિનો એસિડ્સ ઓફ ધ એન્ઝાઇમ આર રીપોઝિશન્સ, પોતાની જગ્યા બદલે છે. શેના માટે? ટુ ફોર્મ ધ એક્ટિવ સાઇટ એન્ડ બ્રિંગ અબાઉટ ધ કેટાલિસિસ, અને પછી પોતાનો કેટાલિસિસની પ્રોસેસ કરે છે. ફિગર તો જોવાની કંઈ જરૂર છે નહીં આમાં. 6.12 ઓકે યસ. તો પહેલું એક્ઝામ્પલ એ આપણને લોક એન્ડ કી જોયું એ પ્રમાણેનું છે. બીજું એમ કે ભાઈ ફિક્સ હોતું નથી, જ્યારે એન્ઝાઇમ આવશે ત્યારે એના પ્રમાણે શેપ ઢળી જતો હોય છે. અને ત્રીજું જોઈએ છે આપણે, ચલો શું છે. ઓકે, સો હવે આવે છે થર્ડ થિયરી, કે જે છે સબસ્ટ્રેટ સ્ટ્રેન થિયરી. તો એમાં શું કહે છે? ઇન ધીસ મોડલ ધ સબસ્ટ્રેટ ઇઝ સ્ટ્રેન due to the induced conformation changes in the enzyme. Yes, see, so in this model the substrate is strained due to induced conformation changes in the enzyme. It is also possible that when the substrate bind to the performed active site, the enzyme induces a strain to substrate. The strain substrate lead to the formation of પ્રોડક્ટ. ઓકે, સો હવે અહીંયા શું કહે છે? સ્ટ્રેન થિયરી એટલે સ્ટ્રેન એટલે પર્ટિક્યુલર વાત પેલી તણાવમાં, ખેંચાણમાં રહેલી વસ્તુની વાત છે. સો આમાં શું કીધું કે ઇન ધીસ મોડલ, જો અહીંયા છે ને ફિગરની અંદર પણ, યસ, જો આ ઉપરનો ભાગ આ થોડો કર્વ દેખાય છે અહીંયા. સો એ ખેંચાણમાં, એ તાણમાં છે, એ રીતની વાત કરે છે. So in this model the substrate is strained due to the induced conformation changes in enzyme. એન્ઝાઇમની અંદર જે આવા ડાયરેક્ટ ચેન્જીસ આવે છે કે ભાઈ જે શેપનું હશે એ શેપમાં હું ઢળાઈ જઈશ, એના લીધે ત્યાં આગળ એ ખેંચાણ પ્રોડ્યુસ કરે છે. કોણ? એન્ઝાઇમ. એ સ્પેસિફિક લોક એન્ડ કી જેવું એક બનાવે છે, પહેલેથી નથી હોતું પણ એ શેપનું બનાવીને પછી એને ખેંચી રાખે છે. સો in this model, the substrate is strained due to the induced formation changes in enzyme. It is also possible that when substrate bind to the performed active site, the enzyme induces a strain to substrate. એટલે શું કહેવાનો મતલબ છે કે એમાં એવું જરૂરી નથી કે પહેલેથી આ અહીંયા આવી રીતે તાણમાં રહેલું છે. હા, આમાં પોસિબિલિટી એવી બતાવે છે કે જ્યારે it is also possible that when substrate bind to the performed active site, જ્યારે એક્ટિવ સાઇટ ઉપર એટેચ થાય છે, the enzyme induces a strain to substrate. એના પછી એ એન્ઝાઇમ એ સબસ્ટ્રેટ ઉપર એ તણાવ પ્રોડ્યુસ કરે છે. The strain substrate lead to the formation of product. The strain substrate, હવે આ ખેંચાયેલો સબસ્ટ્રેટ જેના લીધે હવે ફાઇનલ એ પ્રોડક્ટની અંદર બદલાઈ જાય છે. જેના લીધે એવું નહીં પણ ખેંચાયેલું હોય છે, એ બતાવ્યું છે એમ. In fact, a combination of induced fit model with the substrate strain is considered to be a operative in enzymatic reaction. Okay, so ફરી એક મિનિટ જો. સી, ઇનફેક્ટ અ કોમ્બિનેશન ઓફ ઇન્ડ્યુસ ફિટ એટલે કે પછીથી જે એનો શેપ લઈને ફિટ થઈ જાય છે ને પછી ત્યાં આગળ તણાવ જેવું રહેલું હોય છે એ રીતની વાત છે. સો ઇન્ડ્યુસ ફિટ મોડલ વિથ ધ સબસ્ટ્રેટ સ્ટ્રેન ઇઝ કન્સિડર્ડ ટુ બી ઓપરેટિવ ઇન ધ એન્ઝાઇમેટિક એક્શન. ઓકે, સો એક વખત આની ફિગરમાં ફરી એક વખત જોઈ લેશે. આ જે બધા આપણને બતાવ્યું કે ગોળ ઓર ચોરસ ઓર ત્રિકોણ ટાઈપનું જે બતાવ્યું છે એ સબસ્ટ્રેટ બતાવ્યું છે, બરાબર. તો પહેલું મોડલ જે હતું એ લોક એન્ડ કી જેવું કીધું એમણે કે ભાઈ એક દરેક એન્ઝાઇમની અંદર પહેલાં સબસ્ટ્રેટનું જે જોઈન્ટ થવાવાળી સાઈડ છે એ ટાઈપના હોલ ફિક્સ જ હોય છે ત્યાં આગળ. તો એ બધા એકબીજાની અંદર લોક એન્ડ કીની જેમ ફિક્સ થઈ જાય છે. પણ એ મોડલ સક્સેસ કેમ ના રહ્યું? કારણ કે એનો મતલબ તો એવો થયો કે સ્પેસિફિક ટાઈપના સબસ્ટ્રેટ કે સ્પેસિફિક ટાઈપના એન્ઝાઇમ જોડે જ કનેક્ટ થઈ શકે, જ્યારે એકચ્યુઅલમાં એવું છે નહીં. કેમ? કારણ કે અલગ અલગ એન્ઝાઇમ અમુક
સિંગલ એન્ઝાઇમ એવા છે કે જે અલગ અલગ સબસ્ટ્રેટ જોડે પણ કમ્બાઈન થાય છે અને એમની ફાઇનલ પ્રોડક્ટ તરીકે પણ અલગ અલગ પ્રોડક્ટ બહાર કાઢી શકે છે. સો પહેલો આઈડિયા ફેલ ગયો. એ કોણે બનાવ્યો હતો પહેલો આઈડિયા? ફિશરે બનાવ્યો હતો, બરાબર. એમઆઈલ ફિશરે, કે એમનું એ મોડલ એટલા માટે ફેલ ગયું. પછી બીજું મોડલ આવ્યું, એ શું કીધું? ઇન્ડ્યુસ ફેટ ઓર કોશલાઇન્સ મોડલ. એ મોડલની અંદર એમણે એવું કીધું કે ભાઈ કોઈ જેવો શેપ પહેલેથી નિર્ધારિત હોતો નથી, પણ જ્યારે સબસ્ટ્રેટ આવે છે ત્યારે એ શેપના આધારે એ બંને જ્યારે એકબીજાના ટચમાં આવે છે તો એવો શેપ બનવા માટે એન્ઝાઇમની એમિનો એસિડની મીન્સ વોલના એમિનો એસિડ એ રીતે ઇન્ડ્યુસ થાય છે કે જે આજુબાજુ પ્રોપર રીતે વીંટળાઈ જાય છે, એમને ફિટ કરી લે છે. ત્રીજી વસ્તુ એવી આવી કે એવું ફિટ થઈ ગયા પછી પણ એ સબસ્ટ્રેટ સ્ટ્રેઇન્ડ હોય છે, એટલે ખેંચાણમાં, તણાવમાં હોય છે, કે જેના લીધે ફાઇનલ પ્રોડક્ટ તરીકે ફોર્મેશન થઈને ફાઇનલ પ્રોડક્ટ બહાર આવી શકે છે. ઓકે, સો આ હતું મિકેનિઝમ ઓફ એન્ઝાઇમ એક્શનની અંદરનું કઈ રીતે બંને કોમ્પ્લેક્સ થાય છે એ. હવે એની જ અંદર આગળ આવે છે મિકેનિઝમ ઓફ એન્ઝાઇમ કેટાલિસિસ. ઓકે, પણ આપણે અત્યારે અહીંયા આ લેક્ચરમાં એટલે સુધી રાખીએ છીએ. પેલું નેક્સ્ટ લેક્ચરની અંદર આપણે કન્ટિન્યુ કરીએ.